नमस्कार। सरदार पटेल एजुकेशनल इंस्टीट्यूट संचालित श्रीमती एम एस लखाणी कन्या विद्यालय तरफ थी हूँ गणित शिक्षक रोहन वाघेला धोरण चार ना आप तमाम वाला विद्यार्थी मित्रों ऑनलाइन एजुकेशन में हृदय से स्वागत करूं। विद्यार्थी मित्रों अपनो प्रकरण सात जग अने मग बराबर आनी पहेलामां आपणे आ जग अने मगनी विषे आपणे विगत अभ्यास कर्यो एमां आपणे लीटर अने मिलीलीटर नी समझूती मेळव्या हता। हवे आपणे तमारा पाठ्यपुस्तकना पेज नंबर 69 ઉપરથી આ પ્રકરણ શરૂ થાય છે તો ત્યાંથી આપણે હવે સમજૂતી શરૂ કરી રહ્યા છીએ। તો તમે પણ પાઠ્યપુસ્તક લઈ અને બેસી જજો। હવે તમે જોઈ શકો છો અહીં બતાવેલું છે બન્ની અને બન્નો લગ્ન તિથિ ઉજવી રહ્યા છે। ધોરણ 3 માં તમે આ જ વાર્તાની શરૂઆત મેળવી બરાબર એમના લગ્નને 1 વર્ષ પૂરું થઈ ગયું એટલે હવે એની લગ્ન તિથિ એટલે કે લગ્નની વર્ષગાંઠ ઉજવી રહ્યા છે બરાબર। તો બન્ની અને બન્નો જે છે એમને નક્કી કર્યું કે આપણે આખા જંગલના પ્રાણીઓ છે ને એને ભાઈ મીઠાઈ અને ખીર ખવડાવી છે પણ એ તો ભાઈ એકદમ આનંદથી બધાને આમંત્રણ આપે છે અને બધા જ પ્રાણીઓ દોડતા કૂદતા અને પેટે સરકતા સરકતા આ ઉજવણીમાં પહોંચી જાય છે। હવે આપણે જોઈએ કે આગળ શું થાય છે। તમે જુઓ અહીં તમને બધા જ પ્રાણીઓ બતાવવામાં આવ્યા છે કોઈ ઢોલ લઈને આવ્યું છે કોઈ શરણાઈ વગાડે છે કોઈ પીપોડી વગાડે છે કોઈ નાચી રહ્યા છે કોઈ ખાઈ રહ્યા છે હાથીભાઈ ખીરની બાલટી લઈને ઊભા છે તમે જોઈ શકો છો। તો બધા જ પ્રાણીઓ તમારી જે આનંદ અને મસ્તી કરી રહ્યા છે તો એના આધારે અમુક પ્રશ્નો આપેલા છે અને હું આપણે નિરાકરણ લાવીશ। અહીં તમને કીધું છે હાથી 50 મીટર ઘી પી રહ્યો છે। તમે જો હાથી ભાઈનું પેટ તો કેવું હોય મોટું અને કદાવર હોય તો એ તો 50 લીટર ખીર પી જાય છે બરાબર। જીરા ખાલી જગ્યા લીટર પી રહ્યું છે। હવે વિદ્યાર્થી મિત્રો આ તમારે કલ્પના કરવાની છે બરાબર। જરૂરી નથી કે મારો જવાબ સાચો હોય અને તમારો જવાબ સાચો આ માત્ર તમારે તમારી કલ્પનાના આધારે વિચારીને જવાબ આપવાનો છે અને અત્યારે હું જે લખીશ એ હું મારી કલ્પનાના આધારે જવાબ લખી રહ્યો છું। તમે જો હાથી કરતા જીરાફ જે છે એ થોડું ઊંચું હોય પણ એનું પેટ હાથી જેવું કદાવર હોય નહીં તો એ કઈ 50 મીટર ખીર જીરાફનો પી શકે તો આપણે એવું કહી શકીએ કે ભાઈ જીરાફ છે ને 25 લીટર હાથી કરતા અડધું સમજજો હાથી 50 લીટર ખીર પીવે છે તો જીરા હાથી કરતા અડધું પીવે છે એટલે કે 50 ના અડધા 25 તો 25 લીટર જીરા ખીર પી જાય છે। હવે હું કીધું છે ગાય કેટલા લીટર ખીર પીશે તો તમે શું જીરા કરતા પછી ગાય તો એનાથી ઓછું પીવે તો હાથી કરતા અડધું જીરા પીતું હવે આપણે એવું રાખીશું કે જીરા કરતા પણ અડધું ગાય પીવે છે તો બરાબર તો આપણે અડધું તો એમ નહીં થાય પણ આપણે એવું કહી શકીએ કે અંદાજે આશરે 15 લીટર ગાય છે એ ખીર પીવે છે। હવે છે ત્યાં તો ભાઈ ડિસ્કોરી આવી ચમક ચમક કરતી કરતી પૂંછડી હલાવતી હલાવતી એને કીધું હું કાંઈ 1 લીટર ખીર પી નહીં શકું ભાઈ એને શું કીધું એને બન્ની અને બન્નાને કીધું કે ભાઈ હું તો તારી ઉજવણીમાં આવી છું પણ હું કઈ 1 લીટર ખીર ન પી શકું મારો પેટ તો હાવ એટલું એવું હું કઈ 1 લીટર ખીર પી શકું નહીં મહેરબાની કરી મને 500 મિલી આપો। હવે સમજજો આની પહેલાના લેક્ચરમાં મેં આ વસ્તુ તમને સમજાવી છે 1 લીટર એટલે કેટલા થયા તો કે 1 લીટર એટલે 1000 મિલી। હવે 1000 માં અડધા તો 500 થાય તો 500 મિલી એટલે અડધો લીટર આ આખો લીટર આ અડધો લીટર તો 500 મિલી ખિસકોલીએ માંગ્યું તો આને શું કહેવાય કે એને અડધો લીટર ખીર માંગી કેટલું માંગ્યું અડધો લીટર ખિસકોલીએ ખીર માંગી ત્યાં તો ગધેડાય ગધેડાય કીધું 500 મિલી ખીર ગધેડાય શું કીધું 500 મિલી ખીર શું તે 1 લીટર થી વધારે ના કહેવાય એને શું કીધું તમે જોઈ શકો છો કે તમારા
आ पाठ्यपुस्तक में અહીં તમને આ બધા જ સંવાદો આપેલા છે એમાં તમને કીધું છે કે 500 મિલીલીટર શું તે 1 લીટર થી વધારે ન કહેવાય બરાબર તો શિયાભાઈ પછી જવાબ આવે છે શિયાભાઈ શું કહે છે કે એ ગધેડા અહીંયા ગધેડા છે વર્તન કરમાં મારી વાત સાંભળ એટલે શું કીધું કે 1 લીટર બરાબર 1000 મિલીલીટર આવું શિયાએ ગધેડાને સમજાવ્યું કે જો 1 લીટર એટલે કેટલું થાય તો કે 1000 મિલીલીટર થાય તો 1000 ના અડધા 500 મિલીલીટર એટલે 1 લીટર ના અડધા થયા કહેવાય બરાબર તો હવે આપણે આની વિશે આગળ ગણતરી કરી અને આપણે જોઈએ હવે આપણે તમે જોઈ શકો છો ગધેડો પોતાના 9 મિત્રો સાથે કૂદ્યો ગધેડો પોતાના 9 મિત્રો સાથે કૂદ્યો તેણે કહ્યું અરે અમારે તો દરેકને માત્ર 10 મિલી જોઈએ એવું કીધું તમે જોઈ શકો છો તમારા પાઠ્યપુસ્તકમાં આપ્યું છે સોરી અહીં દેડ પોચો ગધેડો નથી અહીં કોણ છે દેડ બરાબર દેડ પોચે છે તે પોતાના 9 મિત્રો સાથે કૂદ્યો અને કીધું અમારે કાઈ આટલું બધું ખાવું નથી એક કામ કરો અમારા 9 મિત્રો છે અને 99 100 મિલી કિરા ખાસ યાદ રાખજો મિલી છે એ લીટર કરતા નાનો એકમ છે બરાબર છે તો એનો મિત્રો કે 9 મિત્રો ને કહેતા તો બિલાડી બેન આવ્યા પૂછડી પટપટ આવતા ત્યાં બિલાડી બેન ખીર પીરસતા બોલી અને તેને 10 ગ્લાસ લીધા અને દરેક ગ્લાસ માં 100 મિલી ખીર ભરી તેને મૂકી એને 10 ગ્લાસ લીધા એક ગ્લાસ માં 100 મિલી એમ 10 10 માં ભરી દીધા તો કેટલા થશે આપણે જોઈએ હવે લખીએ 10 ગ્લાસ સોરી 100 મિલી ગુણ્યા 10 ગ્લાસ ગુણાકાર આપણે શીખી ગયા છે બે રકમ છે એટલે એક શૂન્ય મૂકીશું એકનો શૂન્ય સાથે ગુણાકાર એટલે શૂન્ય एक नो आ शून्य साथे गुणाकार के शून्य और एक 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 तो कितना થશે 100 મિલી અને 10 ગ્લાસ સોરી 100 મિલી કે અને 10 ગ્લાસ એટલે કે 1000 મિલી જે છે એ બિલાડીએ ખીર આપી એમાંથી દેડકો છે ને એ 9 ગ્લાસ લઈ લેશે તો 1 ગ્લાસ વધશે તો આ પણ તમારે તમારી બાકી નોટમાં આ તમારે દાખલો ગણી લેવાનો છે ગધેડાએ પૂછ્યું હતું કે 10 મિલી 100 મિલી ના 10 ગ્લાસ એટલે કેટલું થાય તો શિયાળને બડા ઈવાનનો મોકો મળે બડા ઈવાનને એટલે એને તો કહેવાનો હોશિયારી કરવાનો મોકો મળે એને કીધું કે અરે એ તો સાવ સરળ છે 10 વખત 100 મિલી એને શું કીધું 10 વખત 100 મિલી એટલે કે 100 મિલી એક વાર 100 મિલી બીજી વાર ત્રીજી વાર ચોથી વાર 5 6 7 8 9 અને 10 મિલી મિલી આ બધા છે પાસ હવે આ બધા સરવાળો કરો એટલે 1000 મિલી તો આ એવું પણ કહેવાય કે 100 મિલી છે કેટલી વખત થયા 10 વખત એટલે 1000 મિલી મળી ગયા પરંતુ જો એને ટૂંકમાં લખવું હોય તો 10 વખત ગુણાકાર કે વખત 10 વખત 100 મિલી બંનેનો ગુણાકાર કરો તો જવાબ આવશે 1000 મિલી બરાબર તો આને શું કહેવાય 1000 મિલી અને મેં તમને કીધું છે કે 1000 મિલી ને પછી 1 લીટર એ પણ કહી શકાય છે બરાબર 1000 મિલી છે અને પછી તમે શું કહી શકો 1 લીટર જો 2000 મિલી આવે તો પછી એને 2 લીટર 3000 મિલી આવે તો એને પછી તમે 3 લીટર એ તમે કહી શકો છો પણ આ સૂત્ર લખીને પણ તમારી પાઠ્યપુસ્તકમાં તમારે જવાબ લખી લેવાનો છે હવે આપણે આગળ જોઈએ આગળ તમને એવું કીધું છે કે નીચે તમે જોઈ શકો છો પેઢીઓનું ઝુંડ જઈ રહ્યું છે તેમાં તમને શું કીધું કે તીતી ઘણ હોય તો કીડીઓનું એક ઝૂંડ આ તરફ પૂંછ કરીને આવી રહ્યું છે બિલાડી ઉદાસ થઈને બોલી ખીર તો પૂરી થઈ ગઈ છે
હવે આપણે શું કરીશું એને કીધું કે કીડીઓ આવશે તો બધી કીડીઓને આપણે શું ખાવાનું આપીશું તો ચિંતા ન કરો તેઓ વધારે નહીં કીડી એને શું કીધું કે તમે કઈ ચિંતા કરો નહીં મને ઉદાસ થવાની જરૂર નથી કીડીનું તો પેટ હાલ એટલું એવું એકા એટલું બધું પીસે નહીં દરેકને માત્ર એક જ મિલી જોઈશે આથી પોતાના કાન વડે બિલાડીના આંસુ લૂછતા કહ્યું કે હું મારી ખીરમાંથી તેમને એક ભાગ આપી દઈશ હવે બધાએ જોયું કે આ કીડીઓ છે કેટલી તો કીડીઓ ગણી ને તો વિદ્યાર્થી મિત્રો 1000 કીડીઓ નીકળી કેટલી હતી 1000 કીડીઓ હતી બરાબર 1000 કીડીઓ ને બધી જ કીડીઓ એક એક મિલી ખીર પીતી બધી જ કીડી કેટલી ખીર પીતી એક મિલી ખીર પીધી તો તમે જો 1000 કીડી ગુણ્યા 1 મિલી બરાબર કેટલા થશે 1 × 1 = 1 2 3 0 આમ ના તો 1000 મિલી 1000 મિલીલીટર થી બધી જ કીડીઓએ પીધી કહેવાય તો આ પણ તમારે તમારી પાસે નોટમાં લખી લેવાનું છે